जन्मांतरे भवेत पुण्यम तदा भागवतम लभे। जन्म जन्मांतरना जारे पुण्य भेगा थईने फल आपवा माटे तैयार थाय त्यारे व्यक्ति भागवतनी कथा करावी शके। परीक्षिते कथा वक्तुं सभाया संस्थिते शुके सुधा कुंभम गृहीत्वैव देवास्तत्र समागमन। राजा परीक्षित कथा सांभळवा तैयार थया, सुखदेवजी कथा करवा तैयार थया, અને એમાં ગંગાને ભગવતી ગંગાના કિનારે એક વિશાળ સભા બેઠી હતી। સુખદેવજી મહારાજ જે આમ ઓમકારનો આમ નાદ શરૂ કરવા ગયા ત્યાં ઉપર અવાજ આવ્યો, આપણી ભાષામાં કોઈ ઘઘરાટી બોલી લ્યો ને, હા, જો બધાનું ધ્યાન ઉપર ગયું, જોયું તો વિમાન ચાલ્યું આવે છે, એ વિમાન નીચે આવ્યા, આટલી મોટી સભા ને એમાં વિમાન આવ્યું એટલે સ્વાભાવિક છે કે કોણ હશે આ વીઆઈપી, કોણ આવ્યા, હા, ગંગાના કિનારે વિમાન ઉતર્યું એમાંથી દેવતાઓ બહાર આવ્યા, વરુણ, ઇન્દ્ર મહારાજ, એ કુબેરજી, યમરા, આ બધા દેવતાઓ, પણ એમાં ઇન્દ્ર મહારાજના હાથમાં અમૃતનો ઘડો હતો, અમૃતનો કુંભ। હવે અમૃતના કુંભને લઈને સીધા સુખદેવજી પાસે એને કહ્યું કે બાબા આ પરીક્ષિત સાતમા દિવસે મરવાનો છે, હવે એને જીવતો રાખવાનો આ ઉપાય છે અમારી પાસે, એને અમૃત પાઈ દીધું, એનું આયુષ્ય વધી જશે, એનું મૃત્યુ નહીં થાય, અને બીજું ભારતને આના જેવો રાજા પાછો ક્યારે મળશે। પણ મહારાજ એક અમારી શરત છે, સુખદેવજી કહ્યું શું શરત છે, એના બદલામાં કથા અમને સંભળાવો, અમૃતના બદલામાં અમે એને અમૃત આપી દઈએ, સ્વર્ગનું અમૃત, સ્વર્ગામૃત આપી દઈએ, તમે અમને કથામૃત આપો।